નમસ્કાર મિત્રો, સબરી ટ્રસ્ટ સંચાલિત પ્રાંતિજ તાલુકાની વિધવા મહિલાઓની રજૂઆત મામલતદાર કચેરી ખાતે થઈ રહી છે. તો એ વિશે એમના સંગઠન વતી શું જાણવા મળી રહ્યું છે એ આપણે જાણીશું. નમસ્કાર મિત્રો, મારું નામ છે સોલંકી બંસીભાઈ. સબરી જે સંગઠન છે, સબરી સંગઠન અમારું 2012ની અંદર રજિસ્ટ્રેશન થયેલું સંગઠન છે. આ જે સંગઠન છે એ લગભગ 7 જિલ્લાની અંદર ગુજરાતની અંદર કામ જરૂરિયાત જે બહેનો છે એનો છે, ખાસ કરીને વિધવા બહેનો, જે ઈંટ બંધામાં કામ કરતી બહેનો, જે ખેત મજૂરીની અંદર કામ કરતી બહેનો, મનરેગામાં કામ કરતી બહેનો, ટીમરૂ પત્તા વીણતી બહેનો અને જે ઘરગથ્થુ કામ કરતી બહેનો, દરેક બહેનો આની અંદર જોડાયેલા છે. આખા ગુજરાતમાંથી સબરી સંગઠનમાં લગભગ આશરે 30,000 બહેનો આના સભ્ય સંખ્યા સાથે જોડાયેલી છે. અને જે મળ્યા છે પ્રાંતિજ તાલુકાના બહેનો જે મળ્યા છે, આ બહેનો અલગ અલગ વિસ્તારમાંથી, અલગ અલગ જગ્યાથી અને અલગ અલગ જે ગામડાના બહેનો છે. અહીંયા આજની અમારી જે માગણી છે, મુખ્ય માગણી એ છે કે પ્રાંતિજની અંદર જે 2013ની અંદર અન્નસુરક્ષા જે ધારો આવ્યો છે ત્યારથી આજ દિવસ સુધી સસ્તાનાની દુકાનમાંથી એ જે સસ્તાનાની દુકાનની અંદર જે અનાજ મળવું જોઈએ પૂરતા પ્રમાણમાં, એ અનાજ મળતું નથી. બીજા નંબરે કે જે સસ્તાનાની દુકાનની અંદર જે કાયદાના રૂએ 2013 અન્ન સુરક્ષા ધારાના 13 પ્રમાણે જે સસ્તાનાની અંદર બોર્ડ લાગવું જોઈએ, એ આ દિવસ સુધી કોઈએ બોર્ડ લગાડ્યા નહીં. તકેદારી સમિતિની અંદર કોણ છે એ ખબર નથી. અને અનાજ પૂરતા પ્રમાણમાં નહીં આપતું એનું કારણ એ છે કે આ લોકો એવું કહે છે કે અમને તમને ઉપરથી અનાજ ઓછું આપવામાં આવે છે એટલે અમે અનાજ પૂરેપૂરું આપતા નથી એમ. આ એક છે. બીજા નંબરે કે જે અનાજ કાઢવાની કૂપન આવે છે, એ કૂપન પણ આ લોકો કાઢી આપતા નથી. અને સસ્તાનાની દુકાનની અંદર રજૂઆત કરવામાં આવે છે તો એ લોકો એવું કહે છે કે તમારે જો અરજી કરવી હોય તો તમે લોકો અરજી કરી શકશો અને અમને તો ઉપરથી ઓછું આવે એટલે અમે ઓછું આપીશું એમ. કેટલીક જગ્યાએ તો અમને એવું પણ જાણવા મળ્યું કે એ લોકો એવું પણ કહે છે કે અમે ઉપર સુધી હપ્તો આપીએ છીએ એટલે તમે ગમે તે અરજી કરો એટલે તમારી અરજી કોઈ ધ્યાને લેવામાં આવશે નહીં, કોઈ સાંભળશે નહીં તમારી. આવી પણ એક રજૂઆત અમને અહીંયા પ્રાંતિજમાંથી અમારી બેનો થ્રુથી મળી છે. જે નહીં મળતું એ લોકો વારંવાર ધક્કા ખાય છે. ગ્રામ પંચાયતમાં જાય છે તો કહે કે ભાઈ તમારે મામલતદારમાં જવાનું, મામલતદારમાં જાય છે ત્યારે કહે કે ભાઈ તમારે ગ્રામ પંચાયતમાં જવાનું. આમ ધક્કા ખાધામાં કેટલીય બહેનો એવી છે કે જે અત્યારે એમને વિધવા પેન્શન મળતું નથી એમ. અને જે જગ્યાએ મળે છે એવા પણ પ્રશ્નો છે. આંત્રોલી કરીને એક ગામ છે, એ જગ્યાએ જે વિધવા પેન્શન મળે તે અંગૂઠાવાળા ભાઈ હોય, પોસ્ટવાળા, એ અંગૂઠો લઈ આપે છે અને અંગૂઠો લીધા પછી એને પૈસા આપવામાં આવતા નથી. અને પૈસા 15 દિવસ, મહિનો કે અથવા તો 2 મહિને એ રજૂઆત કરે બહેનો અને ઉગ્ર રજૂઆત કરે તો એ પૈસા આપવામાં આવે છે. આ તદ્દન ખોટું છે, એ બંધ થવું જોઈએ. આગળની માગણી એ છે કે જે વિધવા બહેનો છે એ બહેનો એમની રીતે વિધવા નહીં થયા. કે દરેક પ્રાંતિજ તાલુકામાં એવું પણ જાણવા મળ્યું કે ઘરે ઘરે 5 વાગ્યા પછી પાણીની જગ્યાએ દારૂ મળે છે, બરાબર. એટલે 70% ગામ એવું છે કે જે મોજ કરીને કામ કે તેઓ લગભગ 55 થી 70% મહિલા વિધવા છે. આ રજૂઆત વારંવાર કરવા હોવા છતાં કોઈ સાંભળતું નથી. એટલે અમારી એ પણ રજૂઆત છે, અમારો અવાજ સરકાર સુધી સંભળાય અને આ જે દારૂની રેલમસેલત થાય છે. મારું નામ પરમાર બચ્ચીબેન ગોપાલસિંહ, ગામ મોરવાડ. હું પ્રાંતિજ તાલુકા સબરી સંગઠનમાં મંત્રી તરીકે કામ કરું છું અને પ્રાંતિજ તાલુકાના દરેક ગામડામાં અમે સાથે મળી કામ કરીએ છીએ. તો ખાસ મારો એ મુદ્દો છે કે જે એકલ મહિલાઓ છે, વૃદ્ધ છે, નિરાધાર છે, એમનો દર મહિને 2,000 રૂપિયા પેન્શન સરકાર આપો. એવી કેટલીય બહેનો છે અમારા ગામડાની કે નિરાધાર છું, વૃદ્ધ છું, તો એમને દર મહિને પેન્શન મળવું જોઈએ. અને 0 થી 16નો સ્કોર છે તે એમાં દરેક મહિલા એકલ વિધવા મહિલાઓનો સમાવેશ છે. જ્યારે હવે વૃદ્ધ સહાયનું, નિરાધારનું ફોર્મ ભરવા જઈએ તો બહેનોનો BPL સ્કોરની યાદી માગે છે, તો અમારી બહેનોનો સમાવેશ થાય. દરેક એકલ વિધવા મહિલાનું અંત્યોદયનું કાર્ડની અત્યારે જે કામગીરી બંધ છે તો દરેક એકલ મહિલાનું અંત્યોદય કાર્ડ મળી રહે અને એમને દર મહિને 35 કિલો અનાજ મળે, એ મુખ્ય અમારી માગણી છે. અને અમારા તાલુકાની એટલી બધી બહેનો વિધવા છે તો અમે એમને સાથ સહકાર આપીએ છીએ અને આજે પણ અમે રજૂઆત કરવાના છીએ. અને અહીંયા તાલુકામાં મામલતદારને રજૂઆત કરી અમે કલેક્ટર અને છેક ગાંધીનગર સુધી પણ અમારી બહેનો સાથે જોડે રહી અને એકલ મહિલાઓને સાથ અને સહકાર આપીશું અને અમારા જે પ્રશ્નો છે એની રજૂઆત કરીશું અને બહેનોનો સાથ અને સહકાર લઈ અમે આગળ વધીશું.